અપૂર્વ દ્રવ્યમાન ચેતનાનો તાળ જણે જ્યાં હું એને શોધવા ને સ્વપ્ન સામું મળે સાચે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો ને સામે મને ગાંધી મળે હા જો મને ગાંધી મળે તો વાત્સલ્ય સભર આ છીરે ફેરવીને પૂછે કે બેટા પારસ કેમ છે ભીતરમાં કઈ સળવળાટ થાય અને અંતર અતીતની ગળતામાં ડૂબી જાય કે સત્ય અહિંસા અને સદાચારના પરમ આગ્રહી મોક ગાંધી અહીંયા ક્યાંથી ભીતરમાં ફરી વાચા ફૂટે અને બાપુ બોલે કે માં ભારતના બાળકોની ખબર લેવા આવ્યો છું જીવનભર સત્યનું આચરણ કરીને તેની આ ફલશ્રુતિ છે કે ફરી એકવાર અહીં આવવા મળ્યું પછી તે મારા ગામનું જર્જરિત થયેલું 3 વાંદરાવાળું રમકડું જોઈને પૂછે કે બેટા હજુ બાળક હજુ રમકડાથી રમે છે પણ બાપુ એ મારું પ્રિય રમકડું છે સાંભળીને ક્ષણમાં હરખાઈ જાય ચશ્માની તો હરાજી થઈ ગઈ પણ તે એટલે ખાલી આંગળી નાક ઉપર મૂકીને બોલે કે મારું એ પ્રિય રમકડું છે ભલે એને બોલતું નથી ચાલતું નથી કે સાંભળતું નથી ને રમકડું વચમાં જ બોલી ઉઠે કે તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ જેવું પત્યું તમારું જીવન કે ખબર નહીં ક્યાં ગયો તમારો સંદેશ અનૈતિકતા વિદેશી વસ્તુના વાયરાની જળ એવી રીતે ઊંડી ઉતરી ગઈ છે આ 65 વર્ષોમાં કે તમારે સત્ય સદાચાર અને સ્વદેશ પ્રેમ માટે બાપુ તમારે એકડો જ ગુંટાવો પડશે માં ભારતીય અદ્વિતીય સંસ્કૃતિ અને અનુપમ પ્રકૃતિની લહેરાતી કસુંબલ ચૂંદડીને તમારાથી કેટલાક બાળકો સ્વાર્થની કાંટાળી જાળીમાં ભેળવીને ચિત્રે હાલ કરી નાખી છે બાપુ માં ભારતની આવી અવદશા થઈ છે તમારા ગયા પછી મારું પ્રિય રમકડું અને બાપુ વચ્ચેના સંવાદથી મને કદાચ મેઘાણીથી સમજાય અને બાપુ વચ્ચે કહેવાનું બંધ થાય કે સત્તા નિયમોની જાલ ધારા કેરી ચુંગાલ ભોળા કંગાલ કાજ ફાસલા પસારે ધનિકો માલંદ મુક્તિ ગરીબોના લાલ રક્ત સત્તાના ભક્ત આજ શોષે કરભારે બૌદ્ધિના આશક્ત થયા જીવન નિર્વીય થયા બંધુત્વ સયા પ્રાણ નવરચના માગે જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે દેવા કાતીર દંડ ઘોર કાલ જાગે પણ પછી કહું એમ કે બાપુ આપની શક્તિ તો છે જૂનું છે તેને જમીન દોસ્ત કરી નાખો નવું જમીન પરથી ઊભું કરો બાપુ આજે પણ તમારી કાર્યશૈલી યથાર્થ છે પરંતુ થોડાક લોકોનો છે પહેલા એ પારકા હતા અને આજે તમારા પોતાના છે આઝાદ રાષ્ટ્રની આબાદી માટે અને સમાજના નૈતિક પુનરુત્થાન માટે આજે પણ એ નૈતિક મૂલ્યોની જરૂર છે જે આપણે એક સદી પૂર્વે આપ્યા હતા અને આજે મૃતપાય દશામાં તરસી રહ્યા છે મારા આખી બીનાની સાક્ષી એકમાત્ર મારું આ પ્રિય રમકડું છે અને મને આવા વખતે બાપુ વધારે કશું ન કહેવા દેતા કહેતા કે જ્યારે ઘનઘોર તુફાની રાતે જ્યારે દીવો ધરે ન કોઈ જ્યારે બાર વાસે તને જોયો ત્યારે આભની વીજળી સળગી જઈને સૌનો દીવો એકલો જાણે રે જો તારી હાથ સુણી કોઈ ના આવે રે તો તું એકલો જાણે રે એકલો જાણે રે એકલો જાણે રે જો તારી હાથ સુણી કોઈ ના આવે રે તો તું એકલો જાણે રે